हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું નવા સ્વાદ સાથે ગુજરાતી ખાટી મીઠી કઢી। તો ફ્રેન્ડ્સ, આ કઢીમાં એક નવો મસાલો ઉમેરેલો છે। જો તમે આ રીતે કઢી બનાવી લીધી ને તો આ કઢીનો સ્વાદ દાઢે રહી જશે। એટલી સ્વાદિષ્ટ આ કઢી તૈયાર થશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ખાટી મીઠી ગુજરાતી કઢી। ખાટી મીઠી અને ટેસ્ટી કઢી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ખાટું દહીં લીધું છે। તમારી પાસે ખાટી છાશ હોય ને તો છાશનો ઉપયોગ કરીને પણ તમે કઢી બનાવી શકો છો। દહીં એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। દહીંની સાથે જ 1 કપ પાણી ઉમેરી દેશું અને દહીં અને પાણી આપણે વિસ્કરની મદદથી આ રીતે ઝેરી લેશું। તમે ઝેણીની મદદથી પણ આ રીતે કરી શકો છો। તો અહીંયા થોડી જ વારમાં દહીં અને પાણી સરસ મિક્સ થઈ અને મસ્ત એવી આપણી છાશ તૈયાર થઈ ગઈ છે। હવે છાશ સાથે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું। ચણાનો લોટનું પ્રમાણ તમે કેટલી કઢી તમારે ઘાટી જોઈએ છે ને એની ઉપર ડિપેન્ડ કરે છે। જો તમે પાતળી કઢી ખાતા હોય તો 3 ચમચી લોટ ઉમેરી શકો છો, પણ અત્યારે હું મીડિયમ થિકનેસવાળી કઢી તૈયાર કરી રહી છું એટલે મેં 4 ચમચી ઉમેરેલો છે। તો લોટ પણ આપણે છાશ સાથે સરસ મિક્સ કરી લઈશું અને કઢીમાં ઉમેરવા માટે ચણાનો લોટ ચાળીને લેવાનો, જેથી ઝડપથી મિક્સ થઈ જાય। તો લોટ છાશ સાથે સરસ મિક્સ થઈ ગયો છે અને અત્યારે કઢીનું મિશ્રણ થોડું ઘાટું લાગશે। કઢી ઉકળશે ને એટલે આ મિશ્રણ વધારે ઘાટું થશે, તો વધારે આપણે 1 કપ પાણી ઉમેરશું। તો અત્યારે પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે। તૈયાર કરેલું મિશ્રણ સાઈડ પર રાખી દેશું અને કઢીમાં ઉમેરવા માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું। મસાલો બનાવવા માટે ખાંડણીમાં 1 લીલું મરચું ઉમેરશું। આ મરચું વધારે તીખું નથી, પણ તીખું મરચું ઉમેરતા હોય ને તો તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરી દેવાનું। એની સાથે 6-7 ટુકડા આદુના ઉમેરશું અને 6 થી 7 કળી લસણ ઉમેરશું। લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને 6 થી 7 મીઠા લીમડાના પાન આ રીતે બારીક ટુકડા કરી અને ઉમેરી દેશું, જેથી ઝડપથી ખંડાઈ જાય। આ બધી જ સામગ્રી ખાંડવા માટે ચપટી જેટલું મીઠું ઉમેરી દેશું અને પેસ્ટ તૈયાર કરી લેશું। અહીંયા મસાલો ખાંડી લીધો છે અને તમે જુઓ કે મસાલો આ રીતે મેં રફલી ખાંડેલો છે। આ મસાલો બને ત્યાં સુધી આ રીતે તામાં ખાંડીને તૈયાર કરવાનો, જેથી આ મસાલો સરસ તૈયાર થશે અને તમારી કઢી પણ સ્વાદિષ્ટ તૈયાર થશે। તૈયાર કરેલો મસાલો કઢીના મિશ્રણમાં ઉમેરી દેશું અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન જેટલી જ હળદર ઉમેરવાની છે। આ કઢી લાઇટ પીળી હશે, વધારે સરસ દેખાવ આવશે। હવે મસાલો, મીઠું અને હળદર કઢીના મિશ્રણ સાથે સરસ મિક્સ થઈ જાય ને એ માટે આ રીતે વિસ્કરની મદદથી ઝેરી લેશું। તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે કઢીનું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે। આજે આ કઢી એક નવા મસાલા સાથે આપણે બનાવવાની છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। એ મસાલો એવો ઉમેરવાનો છે ને કે આ રીતે જો તમે એક વખત કઢી બનાવી લેશો ને તો આજ પછી તમે આ જ રીતે કઢી બનાવશો, એટલી મસ્ત આ કઢી તૈયાર થશે। અને પ્રોસેસ ગેસ પર કરીએ। કઢી બનાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે અને તૈયાર કરેલું મિશ્રણ આપણે પહેલાં કડાઈમાં ઉમેરી દઈશું। અત્યારે હમણાં વઘાર નથી કરવાનો, કઢીને એકદમ સારી રીતે ઉકળવા દેવાની છે। બાઉલમાં થોડો લોટ અને મસાલો ચીપકેલો છે ને એ થોડું પાણી ઉમેરી અને લઈ લેશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કઢીને સરસ ઉકાળી લેશું। કઢી ગેસ પર મૂકો ને એટલે છોડવાની નથી, થોડી વાર આ રીતે હલાવવાની છે, નહીંતર કઢીમાં ઉમેરેલું જે દહીં છે ને એ ફાટી જશે। કઢીમાં એક ઉફાણ આવે ને ત્યાં સુધી ઉકાળવામાં આ રીતે હાથ ચાલુ રાખવાનો। 10 મિનિટ કઢીને આ રીતે ઉકાળ્યા પછી તમે જુઓ કે કઢીમાં ઉફાણ આવવા માંડ્યો છે। કઢી જેટલી ઉકળશે ને એટલી સ્વાદમાં મીઠી થશે। કઢી બનાવવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની। એવું નથી કે કઢી તમે ગેસ પર મૂકી દીધી, 10 મિનિટમાં કઢીમાં ઉફાણ આવી ગયો, વઘાર કરી અને કઢી સર્વ કરી દીધી। કઢી બનાવવામાં તમારે થોડી ધીરજ રાખવાની। ખાટી મીઠી અને સ્વાદિષ્ટ કઢી જોતી હોય ને તો કઢી વધારે ઉકળવા દેવાની। જેમ જેમ કઢી ઉકળશે ને એમ વધારે સ્વાદિષ્ટ તૈયાર થતી જશે। મારા મમ્મી અને સાસુ બંને કહેતા કે કઢીમાં 7 ઉફાણ આવે ને ત્યારે કઢી તૈયાર થાય।
એ લોકો તો ચૂલે કઢી બનાવતા હોય તો ધીમા તાપે એકદમ સરસ કઢીને ઉકળવા દે અને પછી કઢી તૈયાર કરે. તો અહીંયા તમે જુઓ કે આપણી કઢી પણ સરસ ઉકળી ગઈ છે અને થોડી ઘટ પણ થઈ ગઈ છે. હજી આપણી કઢી તૈયાર નથી થઈ. આગળ તમને કહેલું એમ કે કઢી આપણે એક નવા મસાલા સાથે તૈયાર કરવાની છે. તો કઢીમાં ઉમેરવા માટે અહીંયા મેં એક નાની વાટકી જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે. સિંગદાણાનો ભૂકો આ રીતે આપણે કઢી સાથે ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે કઢી બનાવતા જ હશો, પણ એક વખત આ સિંગદાણાનો ભૂકો ઉમેરીને કઢી બનાવો. ખાતા નહીં ધરાવને એટલી મસ્ત આ કઢી તૈયાર થશે. સિંગદાણાનો ભૂકો કઢી સાથે સરસ મિક્સ કરી લેવાનો. મિક્સર પલ્સ પર રાખી અને તમે સિંગદાણા પીસશો ને એટલે એકદમ સરસ છૂટો ભૂકો તૈયાર થઈ જશે. અહીંયા સિંગદાણાનો ભૂકો કઢી સાથે ઉમેર્યા પછી જુઓ કે કઢી થોડી વધારે ઘાટી લાગે છે. આ કઢી ઠંડી થશે ને એટલે આના કરતાં પણ ઘટ થશે. એટલે કઢીને થોડી પાતળી કરવા માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું. ટોટલ આ કઢીમાં આપણે 1 કપ દહીં સાથે 2 કપ પાણી ઉમેરેલું અને વધારાનું આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરેલું છે. કઢીની થિકનેસ તમારી પસંદગી પર આધાર રાખે છે. તમારે વધારે પાતળી કઢી જોતી હોય તો થોડું પાણીનું પ્રમાણ વધારે ઉમેરી દેવાનું. ઘણા લોકો આ કઢી રોટલા સાથે પણ ખાતા હોય છે. રોટલા સાથે જો તમે આ કઢી બનાવતા હોય ને તો કઢી થોડી ઘટ રાખવાની. ભાત સાથે ખાવા માટે કઢી બનાવતા હોય તો કઢી થોડી પાતળી રાખવાની. હવે અત્યારે આપણે ખાટી મીઠી કઢી તૈયાર કરી રહ્યા છીએ. તો કઢીમાં હું 1 ચમચી દેશી ગોળ ઉમેરી રહી છું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો. મીઠી કઢી પસંદ ના હોય ને તો તમે ગોળ કે ખાંડ ઉમેર્યા વગર પણ આ કઢી તૈયાર કરી શકો છો. આ ટાઈમે ગોળ ઉમેરી દેવાથી ગોળ સરસ ઓગળી જશે. અને ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આપણે કઢીને કેટલી વાર સુધી ઉકાળેલી છે. જેમ જેમ કઢી ઉકળે ને એમ કઢી સ્વાદિષ્ટ બને. કઢી પરફેક્ટ ઉકળી ગઈ છે. તો કઢીનું વાસણ સાઈડ પર રાખી દઈશું અને ગેસ પર તડકા પેન મૂકશું. તડકા પેનમાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. કઢી બને ત્યાં સુધી ઘીમાં જ વઘાર કરીને બનાવવી, પણ જો તમને પસંદ ના હોય તો તમે તેલથી પણ કઢીનો વઘાર કરી શકો છો. ઘી થોડું ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી મેથી અને અડધી ચમચી જીરું ઉમેરશું. કઢી બને ત્યાં સુધી મેથીના વઘારથી કરવી. મેથીનો વઘાર કઢીમાં બહુ સરસ લાગે છે. એટલે રાઈ, મેથી અને જીરું આપણે ત્રણેય વસ્તુ અડધી અડધી ચમચી ઉમેરેલ છે. એની સાથે જ 4 લવિંગ અને 2 ટુકડા તજ ઉમેરશું. અહીંયા તડકા પેનમાં ઉમેરેલી બધી જ સામગ્રી સરસ કકળી ગઈ છે. તો 2 સૂકા લાલ મરચાં ઉમેરશું અને 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરશું. તો આપણો વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયો. તૈયાર થયેલો વઘાર કઢીમાં ઉમેરી દઈશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ઘીના વઘારની એકદમ મસ્ત ફ્લેવર કઢી સાથે મિક્સ થઈ જાય. ઢાંકણ ખોલતા જ ફ્રેન્ડ્સ એટલી મસ્ત સુગંધ આવે છે ને, એવું થાય છે કે ગરમા ગરમ કઢી અત્યારે જ પી લઉં. અહીંયા વઘાર કઢી સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું અને તૈયાર થયેલી ગરમા ગરમ કઢી સર્વ કરશું. તો તૈયાર છે એક નવા મસાલા સાથે બનેલી સ્પેશિયલ ખાટી મીઠી કઢી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો એકદમ મસ્ત મજાની કઢીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.